हेलो स्टूडेंट्स, आज आपणे आपली फर्स्ट एग्जाम ने रिगार्डिंग थोड़ू रिविजन जोईशुं। तमे जे हालमां जोई शको छो स्क्रीन उपर, ए डुएस डायरेक्टेड एटले के एक्टिव अने पेसिव वॉइसेसना सेंटेन्सीस छे कि जेने आपणे केवी रीते एक्टिव टू पेसिव अथवा तो पेसिव टू एक्टिव में लई जई शकीए। आपणा रेग्युलर सेशन में आपणे आ डिस्कस कर्युं ज छे, छतां पण थोड़ा रिविजन में एक बार फरीथी कवरअप कर लीए। तो नाइंथ में जुए, नाइंथ की शुरुआत एट मैं थाय स्टूडेंट्स के अपने ऑलरेडी 1 to 10 तो कर गया है, परंतु फरीथी आप एक बार 9 and 10 ने कवर कर लीए। द स्टूडेंट्स यूज द कम्प्यूटर लैब, द टीचर गॉट देम टू राइट एन एप्लिकेशन थ्रू इट, बट दे डिड नॉट, एन एप्लिकेशन वॉज नॉट रिटन बाय देम। नाउ हवे आने पेसिव में जाइए तो एज आई टोल्ड यू कि आपणो जे वर्ब छे ए वर्ब सौथी पहेला आपणे शोधी लेवानो होय छे। वर्ब सौथी पहेला शोधवानुं रीजन ए छे कि वर्बनी बाजूमां आपणो ऑब्जेक्ट छुपायेलो होय छे। तो हवे जोईए अहींया यूज टू, जो यूज टू आपणो वर्ब छे, तो कम्प्यूटर लैब आपणो ऑब्जेक्ट थयो। तो सेंटेन्सની શરૂઆત કેવી થાય છે? હું બોલું છું, તમે તમારી રીતે નોટમાં નોટ ડાઉન કરતા જાઓ, જેથી તમને એક્ઝેક્ટ સિક્વન્સ ખ્યાલ આવશે। તો ધ કમ્પ્યુટર લેબ, હવે યુઝ્ડ છે યાની કે પાસ્ટ ટેન્સ છે, the computer lab was used by the students, the teacher got them to write an application through it। have got a verb che, so them is un thayu object hai ne। chalo now the teacher got them to write an application through it। have apne got ane to write बन्ने वाक्य में वर्ब है। तुमने याद हो तो आप इन्फिनिटिव अने इम्पेरेटिव प्रकार एक्टिव एंड पैसिव सेंटेंसेस जोई रह्या छे। तो ज्यां पण टू साथेनो वर्ब देखाय तो ए वर्ब ने ध्यान में राखीने आपणे ऑब्जेक्ट अथवा तो सब्जेक्ट पिक करवानो थतो होय छे। तो द टीचर गॉट धेम, सेंटेंसनी शुरुआत आवी थशे कंईक, द टीचर गॉट धेम। हवे धेम एटले कोण? स्टूडेंट्स। चलो, राइट ए वर्ब छे, एन एप्लिकेशन ए शुं छे? तमारो ऑब्जेक्ट छे। एन एप्लिकेशन ऑब्जेक्ट शा माटे छे? कारण के तमे टू राइट ने वर्ब बनाव्युं छे एटला माटे। चलो हवे तमे जो टू राइट ए तमारो वर्ब छे, एन एप्लिकेशन ए ऑब्जेक्ट छे, तो धेम ए शुं थयुं? तमारो सब्जेक्ट थयो। तो सेंटेन्स कंईक आवुं बनशे, द टीचर गॉट, फरीथी द टीचर गॉट एन एप्लिकेशन रिटर्न, राइट नु शू थयु? रिटर्न बाय देम थ्रू इट, बट दे डिड नॉट एन एप्लिकेशन वॉज नॉट रिटन बाय देम। ओके, नेक्स्ट सेंटेन्स छे, एप्लिकेशन वॉज नॉट रिटन बाय देम, तो एनु ए ज थशे, एमां कोई चेन्ज नहीं होय, कारण के अहीं आपणे एक्टिव नुं पेसिव करवानुं छे ने आ सेंटेन्स ऑलरेडी पेसिव में ज आपेलुं छे। टेन्थ वन जोईए, राजू हेज गीवन मी अ कॉइन, ही फाउंड इट फ्रॉम द वे, आई हेव नेवर सीन सच एन ओल्ड कॉइन इन माय लाइफ। नाउ गीवन ए वर्ब छे, मी ए ऑब्जेक्ट छे, तो मीनू शुं थाय? आई। तो आई हेव बीन, आई साथे हेज वपराय? ना, हेव वपराय। सो आई हेव बीन गीवन अ कॉइन बाय राजू, ही फाउंड इट फ्रॉम द वे, फाउंड ए वर्ब छे, तो इट ए ऑब्जेक्ट थयो, तो इट फाउंड छे ने, तो इट वॉज फाउंड फ्रॉम द वे बाय हिम। जो सीन तमारो वर्ब बने तो सच एन ओल्ड कॉइन ए ऑब्जेक्ट बने। ओके, पैसिव में जाइए तो सच एन ओल्ड कॉइन, एक ज कॉइन छे, मतलब हैव नु थशे हैज, नेवर सीन बाय मी इन माय लाइफ। ओके, अथवा सेंटेन्स तमे आवी रीते लखी शको कि सच एन ओल्ड कॉइन हैज नेवर बीन सीन इन माय लाइफ बाय मी। 11 જોઈએ, કૃષ્ણા વોઝ પ્લેઇંગ થ્રુ બોલ, આઈ વોઝ વોચિંગ હિઝ ગેમ, આઈ સેડ હિમ ટુ થ્રો અ બોલ વેરી ફાસ્ટ। ચલો, નાઉ
કૃષ્ણા વોઝ પ્લેઇંગ થ્રુ બોલ, ભલે બસ એક પેરેગ્રાફ છે પણ આપણે સેન્ટેન્સ જ પર જ ફોકસ કરીશું. જો સેન્ટેન્સ કરેક્ટ હશે તો ઓટોમેટિક આખો પેરેગ્રાફ પણ કરેક્ટ થઈ જ જવાનો છે. ચલો, પ્લેઇંગ એ વર્બ છે, થ્રો બોલ, તો થ્રો બોલ એ ઓબ્જેક્ટ થયું. તો થ્રો બોલ આઈએનજી છે, મતલબ થ્રો બોલ વોઝ બીંગ પ્લેડ બાય કૃષ્ણા. આઈ વોઝ વોચિંગ હિઝ ગેમ, તો હિઝ ગેમ વોઝ બીન વોચ્ડ બાય મી. આઈ સેડ હિમ ટુ થ્રો અ બોલ વેરી ફાસ્ટ, સો આઈ સેડ હિમ છે તો આઈ સેડ હિમનું શું થશે? ફરીથી આના જેવું જ વાક્ય આવ્યું, તો આઈ સેડ હિમ ટુ થ્રો અ બોલ, તો થ્રો એ તમારો વર્બ છે, તો અ બોલ શું થયું? ઓબ્જેક્ટ થયો, રાઈટ? સો સેન્ટેન્સ કેવી રીતે બનશે? આઈ સેડ અ બોલ ટુ બી થ્રો થ્રુ થ્રોન, તો ટુ બી થ્રોન બાય હિમ વેરી ફાસ્ટ. નેક્સ્ટ, બિફોર યુ કેમ આઈ હેડ ફિનિશ્ડ માય વર્ક, એકચ્યુઅલી આઈ હેવ ઓલરેડી કમ્પ્લીટેડ ઇન ઇટ ઇન ટાઈમ, બટ યુ થોટ ધેટ આઈ મસ્ટ નોટ હેવ ડન ઇટ. નાવ બિફોર યુ કેમ, હવે આ સેન્ટેન્સમાં તમને બિફોર યુ કેમ માં યુ છે, કેમ છે પણ ઓબ્જેક્ટ નથી, મતલબ પેસિવમાં નહીં જાય. આઈ હેડ ફિનિશ્ડ માય વર્ક, ફિનિશ્ડ એ વર્બ છે, માય વર્ક ફિનિશ્ડ એ વર્બ છે ને માય વર્ક એ ઓબ્જેક્ટ છે, તો માય વર્ક હેડ બીન ફિનિશ્ડ બાય મી. એકચ્યુઅલી આઈ હેવ ઓલરેડી કમ્પ્લીટેડ ઇટ ઓન ટાઈમ, તો કમ્પ્લીટેડ એ વર્બ છે, ઇટ એ ઓબ્જેક્ટ છે, તો ઇટ સાથે હેઝ વપરાય. ઇટ has already been completed in time by I know me, but you thought that I must not have do it. To agal avshe je apnu sentence che apne apyu che, but you thought that no age rase ema koi change nahi aave. બટ યુ થોટ ધેટ, કેમ કે થોટ એ વર્બ છે પરંતુ ધેટ એ ઓબ્જેક્ટ નથી ને, તો ઓબ્જેક્ટ નથી મતલબ પેસિવ પણ નથી, તો યુ થોટ ધેટ ઇટ મસ્ટ નોટ હેવ બીન ડન બાય મી. ફરીથી બોલું છું, બટ યુ થોટ ઇટ મસ્ટ નોટ હેવ બીન ડન બાય આઈ નું મી. We visited the Lions Hospital. We examined many patients. They were given enough treatment by residential doctors. Now, visited a verb che, to the Lions Hospital e object che. The Lions Hospital was visited by us. We examined many patients, so many patients were examined by us. Many patients che matlab more than one che ne, to were aave were, was. They were given enough treatment by residential doctor. Have a sentence joye, to they were given enough treatment by residential doctor. So residential doctor એ આપણો ન્યૂ સબ્જેક્ટ બને, તો રેસિડન્ટ ડોક્ટર્સ ગેવ ઇનફ ટ્રીટમેન્ટ ટુ ધેમ. હવે આ સેન્ટેન્સ બોલું છું, આ સેન્ટેન્સ એકચ્યુઅલી ઓલરેડી પેસિવ છે, છતાં એને મેં એક્ટિવમાં ફેરવું છું, પણ જો આપણને સ્પેસિફાઈ આપેલું હોય કે આપણે સેન્ટેન્સને એક્ટિવ પેસિવમાં જ રાખવું હોય તો આપણે ચેન્જ નથી કરવાનું, પણ જો આપણને એવું કંઈ સ્પેસિફિકેશન નહીં હોય તો આપણે પેસિવના સેન્ટેન્સીસ આમાં લઈ જઈશું, એક્ટિવમાં લઈ જઈશું. ઉપરનો એક સેન્ટેન્સ જોયો જેમાં આપણે એમને એમ રહેવા દીધું, તો મારે સેન્ટેન્સને એક્ટિવમાં પેસિવમાંથી એક્ટિવમાં કન્વર્ટ કરવાનું છે, તો બાય રેસિડેન્ટલ ડોક્ટર એ સબ્જેક્ટ થયું, તો રેસિડેન્ટલ ડોક્ટર્સ ગેવ ઇનફ ટ્રીટમેન્ટ ટુ ધેનુ ધેમ. ઓકે, કોઈકને થશે કે શરૂઆતના સેન્ટેન્સમાં તમારે પેસિવનું પેસિવ રાખ્યું, આમાં પેસિવનું એક્ટિવ કર્યું, એટલા માટે કે આપણે બંને પ્રકારનું સેન્ટેન્સ જોઈ લીધું.
ઘણી વાર એક્ઝામમાં કેવું થતું હોય, તમને સેન્ટેન્સ આપેલું હોય અને સ્ટાર્ટ લાઈક ધીસમાં પણ એવું ને એવું જ સેન્ટેન્સ લખવા કીધું હોય, મતલબ કોઈ ચેન્જ નહીં કરવાનો, બસ કોપી પેસ્ટ કરવાનો. તો એ સમયે આપણે થોડા સમજીશું, વિચારીશું કે શા માટે આવું ને આવું લખવા કીધું છે. તો આપણે વધારે પડતું વિચારીશું તો કદાચ ચેન્જ કરી નાખીએ તો આન્સર આપણો રોંગ પણ થઈ જાય. એટલે કે સ્ટાર્ટ લાઈક ધીસમાં પણ જે ફોર્મેટ આપ્યું છે આપણે એ જ ફોર્મેટને ફોલો કરવાની રહેશે. 14 જોઈએ. હેવિંગ વિઝિટેડ આગ્રા વન્સ, આર દે ડીડ નોટ વિશ ટુ સી ઇટ અગેન. સી હેઝ નોટ સીન કશ્મીર, સો સી રિક્વેસ્ટેડ અસ ટુ ગો ધેર. નાઉ હેવિંગ વિઝિટેડ આગ્રા, તો આગ્રા એ તમારું શું થઈ ગયું? વર્બ થઈ ગયું. તો આગ્રા હેવિંગ બીન વિઝિટેડ વન્સ, આગ્રા હેવિંગ બીન વિઝિટેડ વન્સ, આરતી ડીડ નોટ વિશ ટુ સી ઇટ અગેન. આરતી ડીડ નોટ વિશ ટુ સી ઇટ અગેન. ચલો આ સેન્ટેન્સ મારે પેસિવમાં લઈ જવું હોય તો સેન્ટેન્સ કંઈક આવું બનશે. આરતી ડીડ નોટ વિશ ટુ બી સીન અગેન. સી હેઝ નોટ સીન કશ્મીર, તો કશ્મીર હેઝ નોટ બીન સીન બાય હર, સો સી રિક્વેસ્ટેડ અસ ટુ ગો ધેર. તો અહીં બનશે સો નાઉ સી રિક્વેસ્ટેડ અસ. રિક્વેસ્ટેડ એ વર્બ છે, તો અસ એ શું છે? તમારો ઓબ્જેક્ટ બને. તો સો વી વર રિક્વેસ્ટેડ ટુ ગો ધેર બાય હર. 15th જોઈએ. ધ મેનેજર આસ્ક્ડ મી ટુ ફિલ ધ ફોર્મ, આઈ હેવ ઓલરેડી ફિલ્ડ ઇટ અપ બટ આઈ મેડ મિસ્ટેક્સ ઇન ઇટ, હી ગેવ મી અનધર ફોર્મ. ધ મેનેજર આસ્ક્ડ મી ટુ ફિલ ધ ફોર્મ, તો આન્સર શું બનશે? હવે ટુ ફિલ એ વર્બ છે, તો ધ ફોર્મ એ ઓબ્જેક્ટ થયું થાય છે. થિંક સેન્ટેન્સને વિચારો ફરીથી એકવાર કે શું કરવા કે. સો સેન્ટેન્સ કંઈક આવી રીતે બનશે. ધ મેનેજર સબ્જેક્ટ છે, આસ વર્બ છે અને મી એ ઓબ્જેક્ટ છે. સો આઈ વોઝ આસ્ડ ટુ ફિલ ધ ફોર્મ બાય ધી મેનેજર. હવે તમને ક્વેશ્ચન થશે કે અહીં તો આપણે એવી રીતે સેન્ટેન્સ નથી બનાવ્યું. અહીં એ સેન્ટેન્સ નથી બનાવ્યું, એનું રીઝન એ છે કે વીસ એ આપણું સબ્જેક્ટ છે, વર્બ છે, અને ત્યારબાદ આપણને બીજું વર્બ જોવા મળે છે, ઓબ્જેક્ટ જોવા મળતો નથી. ફરીથી આઈ વોઝ આસ્ડ ટુ ફિલ ધ ફોર્મ બાય ધી મેનેજર. આઈ હેવ ઓલરેડી ફિલ્ડ ઇટ અપ, તો હવે આનું પેસિવ શું કરીશું? તો ઇટ સાથે હેઝ વપરાય, સો ઇટ હેઝ ઓલરેડી બીન ફિલ્ડ બાય મી બટ આઈ મેડ મિસ્ટેક્સ ઇન ઇટ. ચલો આઈ મેડ મિસ્ટેક્સ, સો મેડ એ શું છે? વર્બ છે. મિસ્ટેક્સ એ ઓબ્જેક્ટ છે. બટનું તો બટ જ રહેશે, એમાં કોઈ ચેન્જ નથી કરવાનો. બટ મિસ્ટેક્સ વર, મિસ્ટેક્સ બહુવચન છે, એક કરતાં વધારે છે. મિસ્ટેક્સ વર મેડ બાય મી ઇન ઇટ, હી ગેવ મી અનધર ફોર્મ. તો આઈ વોઝ ગીવન અનધર ફોર્મ બાય હિમ. આઈ વોઝ ગીવન અનધર ફોર્મ બાય હિમ. ગરબા ઇઝ અ પોપ્યુલર ફોક ડાન્સ ઇન ગુજરાત. સો હવે આને આપણે પેશનમાં લઈ જઈએ. તો ગરબા એ શું છે? એક નોર્મલ સેન્ટેન્સ છે. ગરબા ઇઝ અ પોપ્યુલર ફોક ડાન્સ ઓફ ગુજરાત, દેટ્સ ઇટ. કોઈ ઓબ્જેક્ટ કે સબ્જેક્ટ કે વર્બ શોધવા જવાની જરૂર નથી, કારણ કે તમને કયું વર્બ દેખાય છે? ક્લિયર કોઈ વર્બ છે ના. વી પ્લે ગરબા ડ્યુરિંગ નવરાત્રી. સો પ્લે એ વર્બ છે, ગરબા એ ઓબ્જેક્ટ છે. તો ગરબા ઇઝ પ્લેડ, કારણ કે પ્લે ઇઝ પ્રેઝન્ટ વર્બ છે. તો ગરબા ઇઝ પ્લેડ ડ્યુરિંગ નવરાત્રી બાય વિનુ અસ. વી વેર ટ્રેડિશનલ ડ્રેસીસ. ચલો તો વર એ ઓબ્જેક્ટ વર્બ છે, તો ટ્રેડિશનલ ડ્રેસીસ એ ઓબ્જેક્ટ છે. તો ટ્રેડિશનલ ડ્રેસીસ આર, શા માટે આર? કારણ કે વેર તો શું છે? પ્રેઝન્ટમાં છે. તો ટ્રેડિશનલ ડ્રેસીસ આર, વેરનું શું થશે? વોન, WORN, વોન બાય અસ. એકચ્યુઅલી અસ
ન લખી તો પણ ચાલે, કારણ કે આપણે ડેફિનેટલી આપણે વાત કરતા હોઈએ તો અસ પોતાના માટે જ વાપરીએ. ઇટ ઇઝ સેલિબ્રેટેડ વિથ જોય, ઇટ ઇઝ સેલિબ્રેટેડ વિથ જોય. આ સેન્ટેન્સ પેસિવમાં છે તો આપણે એક્ટિવમાં લઈ જઈએ. તો એક્ટિવમાં સેન્ટેન્સ કેવી રીતે બનશે? ઇટ ઇઝ સેલિબ્રેટેડ વિથ જોય. હવે એને કોણ સેલિબ્રેટ કરે? પીપલ, રાઈટ? તો પીપલ સેલિબ્રેટ ઇટ વિથ જોય. અહીં ડુઅર નથી આપેલો, મતલબ ક્રિયા કરનાર આપેલો નથી, પણ આપણે ક્રિયા કરનારને જાતે સમજવાનો છે એ ક્રિયા કરનાર કોણ હોઈ શકે. તો પીપલ અથવા તો વી. તો પીપલ સેલિબ્રેટ ઇટ વિથ જોય. 17. પ્રણવ ઇન્વેન્ટેડ અ વોચ, વી કેન સેન્ડ મેસેજ થ્રુ ઇટ, ઇટ વર્ક્સ લાઇક અ કમ્પ્યુટર, વી રિસીવ ઇમેલ ઓન ઇટ. ચલો હવે આપણે તો વર્બની બાજુમાં ઓબ્જેક્ટ જોઈ લેવાનો. તો અ વોચ એ ઓબ્જેક્ટ છે. સ્ટુડન્ટ્સ મેક શ્યોર કે આમાં ટેન્સ નહીં ચેન્જ કરતા, મતલબ ટેન્સ તમે ચેન્જ કરો છો તેમાં જેમાં હેવનું હેઝ, હેઝનું હેવ કરીએ એ ઓકે છે, પરંતુ હેવનું હેડ કે એમિઝનું વર એવું ન કરતા, એ આપણે ડાયરેક્ટ ઇન્ડાયરેક્ટ સ્પીચમાં કરીએ છીએ, એક્ટિવ પેસિવમાં એવું કરવાનું હોતું નથી. તો અ વોચ વોઝ ઇન્વેન્ટેડ, પાસ્ટ વર્બ છે ને, વોઝ ઇન્વેન્ટેડ બાય પ્રણવ. વી કેન સેન્ડ મેસેજ થ્રુ ઇટ, તો સેન્ડ એ વર્બ છે, મેસેજ એ ઓબ્જેક્ટ છે. તો મેસેજ કેન બી સીન, કેનનું કુડ નથી થતું, હા, મેસેજ કેન બી બી સેન્ટ SENT બાય અસ થ્રુ ઇટ. ઇટ વર્ક્સ લાઇક અ કમ્પ્યુટર, તો ઇટ વર્ક્સ લાઇક અ કમ્પ્યુટરમાં કોઈ ચેન્જ નહીં આવે, કારણ કે વર્ક્સ, ચલો એ વર્બ છે, તો ઓબ્જેક્ટ ક્યાં છે? લાઇક, ના, એ ઓબ્જેક્ટ નથી. વી રિસીવ એન ઈમેલ ઓન ઇટ, તો રિસીવ એ વર્બ છે, ઈમેલ એ ઓબ્જેક્ટ છે, તો ઈમેલ, ઈમેલ ઇઝ, હવે ઈમેલ એ સિંગ્યુલર ફોર્મમાં છે તો આપણે ઇઝ લખીશું. ઈમેલ ઇઝ રિસીવ્ડ બાય અસ ઓન ઇટ. 18 જોઈએ, વી હેવ ટુ રીડ ડિટેક્ટિવ સ્ટોરીઝ, આર ટીચર હેઝ ગિવન અસ ધીસ ટાસ્ક, ઇટ ગીવ્સ અસ હિન્ટ ટુ સોલ્વ પઝલ ઇન રૂટીન લાઈફ. હવે આ સેન્ટેન્સમાં જોઈએ તો રીડ એ આપણો વર્બ છે, તો ડિટેક્ટિવ સ્ટોરીઝ આપણો ઓબ્જેક્ટ બને છે. તો ડિટેક્ટિવ સ્ટોરીઝ હવે જોઈએ તો વી એ શું છે? આપણો સબ્જેક્ટ છે. તો ડિટેક્ટિવ સ્ટોરીઝ હેવ ટુ બી રીડ, ટુ બી રીડનું શું થશે? રેડ બાય અસ. સમજો સેન્ટેન્સને ફરીથી, ડિટેક્ટિવ સ્ટોરીઝ હેવ ટુ બી રીડ, ટુ બી રેડ બાય અસ. અવર સ્કૂલ ટીચર હેઝ ગિવન અસ ધીસ ટાસ્ક, તો અસ યાની કે વી, વી હેવ ગિવન ધીસ ટાસ્ક બાય અવર ટીચર. ઇટ ગીવ્સ અસ હિન્ટ ટુ સોલ્વ પઝલ્સ ઇન રૂટીન લાઈફ. તો અસનું શું થશે? વી, વી આર ગીવન, ગીવનું શું થશે? ગીવન, વી આર ગીવન. હવે શું આપે છે? તો વી આર ગીવન હિન્ટ્સ ટુ સોલ્વ પઝલ ઇન રૂટીન લાઈફ. હવે બાય ઇટ લખવાની જરૂર નથી, કારણ કે આપણે શાની વાત કરીએ છીએ? અહીંયા પઝલ્સની વાત કરીએ છીએ, અથવા તો ડિટેક્ટિવ સ્ટોરીઝની વાત કરીએ છીએ. 19. મહિલા મંગલ દળ સ્ટાર્ટેડ પ્રોટેસ્ટ અગેન લોઝ ઓફ ફોરેસ્ટ. નાવ સ્ટાર્ટેડ એ વર્બ છે, પ્રોટેસ્ટ એ ઓબ્જેક્ટ છે. સો પ્રોટેસ્ટ was started against laws of forest by Mahila Mangal Dal. Protest was started against
लॉज ऑफ फॉरेस्ट बाय महिला मंगल दल. दे डिड नॉट अलो फॉरेस्ट ऑफिसर्स टू कट द ट्रीज फॉर सो कॉल्ड डेवलपमेंट. सो फॉर अलाउ ए वर्ब है, अलाउ यानी कि परवानगी आपी. तो फॉरेस्ट ऑफिसर्स ऑब्जेक्ट बने. तो फॉरेस्ट ऑफिसर्स डीड रिमूव था डीडने जगह वर आवशे. फॉरेस्ट ऑफिसर वर नॉट अलाउड टू कट द ट्रीज फॉर सो कॉल्ड डेवलपमेंट. फरीथी दे लखवानी जरूर छे नथी, कारण कि आपणे कोनी वात करीए छे, महिला मंगल दलनी. आ टॉपिक छे, आ टॉपिक ने एक्टिव पैसनो छे, पण એને કહેવાય ડુઅર નોટ ઇમ્પોર્ટન્ટ, કે જ્યાં કાર્ય કરનાર મહત્વનું નથી, કામ થાય એ મહત્વનું છે. ધે કલેક્ટેડ ફંડ્સ ફોર ઇટ. તો ફંડ્સ વર કલેક્ટેડ બાય ધેમ ફોર ઇટ, અથવા તો ફંડ્સ વર કલેક્ટેડ ફોર ઇટ બાય ધેમ. એ તમે ધેમ ન લખો તો પણ ચાલે, કે આપણને સમજાય છે કે મહિલા મંગલ દલ દ્વારા કઈ ક્રિયા થાય છે. યુ મસ્ટ હેવ રિસીવડ અ મેસેજ, ઇટ વિલ રીઇન્સ્ટોલ લવ ઓટોમેટિકલી. ડુ યુ સી ધીસ મેસેજ. સો અ મેસેજ એ ઓબ્જેક્ટ છે. તો અ મેસેજ મસ્ટ હેવ બીન, અ મેસેજ મસ્ટ હેવ બીન રિસીવડ બાય યુ. ઇટ વિલ રીઇન્સ્ટોલ લવ ઓટોમેટિકલી. તો રીઇન્સ્ટોલ વર્બ છે. તો લવ વિલ બી રીઇન્સ્ટોલ ઓટોમેટિકલી બાય ઇટ. ડુ યુ સી ધીસ મેસેજ. હવે ડુ યુ સી ધીસ મેસેજને તો આપણે પ્રશ્નાર્થને પ્રશ્નાર્થ જ રાખવાનું છે. સી એ વર્બ છે, તો ધીસ મેસેજ ઓબ્જેક્ટ બને. ધીસ મેસેજ એટલે કે સિંગલ મેસેજ, તો સિંગલ મેસેજ એટલે ઇઝ આવે. તો ઇઝ ધીસ મેસેજ સીન બાય યુ. ઇઝ ધીસ મેસેજ સીન બાય યુ. લાસ્ટ વન 21માં જોઈએ. હેવિંગ કન્સલ્ટેડ ધી ડોક્ટર આઈ કેમ ટુ માય હોમ. તો ધ ડોક્ટર હેવિંગ બીન કન્સલ્ટેડ, ડોક્ટર હેવિંગ બીન કન્સલ્ટેડ કોમા આઈ કેમ ટુ માય હોમ. એમાં કોઈ ચેન્જ નહીં આવે, એઝ ઇટ ઇઝ આવશે, કારણ કે ટુ અહીંયા વર્બ માટે નથી વપરાયું. ટુ એક ક્યાંક જવાની ક્રિયા સાથે જોડાયેલું છે. The doctor advised me to live peaceful life. So I was advised, was sa mate verb past ma che etla mate. So I was advised to live peaceful life by the doctor. He asked me to take deep breath. So he asked me to be taken, oh sorry, he asked me deep breaths to be taken. He asked me deep breaths to be taken. સા માટે, કારણ કે ટુ ટેક પછી વર્બ ઓબ્જેક્ટ આપેલો છે, એટલા માટે ડીપ બ્રેથને આપણે ઓબ્જેક્ટ બનાવ્યો. તો આ હતા આપણા સેન્ટેન્સીસ એક્ટિવ ટુ પેસિવ એન્ડ પેસિવ ટુ એક્ટિવ, એની કે ડુ એઝ ડાયરેક્ટેડનું આ એક્ઝામ્પલ્સ અહીંયા આપણે જોયા, એક એક્સરસાઇઝ જોઈ લીધી. હવે આપણે થોડા એક્ઝામ્પલ જોઈશું ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચના. ઓકે, સો તમે જોઈ શકો છો અહીં. ડુ યુ હેવ ટુડેઝ ન્યૂઝ પેપર્સ, સોનિકા આસ્ટ. એક વાર ડાયલોગ રીડ કરી લઈશું. વિચ વન, ગુજરાત ઓર ભાસ્કર, આદિત્ય આસ્ટ. નાઈધર, ઓનલી ધ ટાઈમ્સ ઓફ ઇન્ડિયા. આઈ ડોન્ટ બાય સચ અ ન્યૂઝ પેપર એઝ ડઝન્ટ ઓફર એની ગિફ્ટ. ઓ વોટ અ પુઅર મેન્ટાલિટી યુ પોઝેસ. ડોન્ટ થિંક ઓફ ગેઇન ઇન એવરીથિંગ. હવે આપણે મિનિંગ કરતાં થોડું સેન્ટેન્સ વધારે ફોકસ કરીશું. સોનિયા આસ્ટ, કે પહેલો ક્વેશ્ચન કોના દ્વારા પૂછાય છે, સોનિયા દ્વારા. તો સોનિયા આસ્ટ, લિસનર કોણ છે, આદિત્ય. તો સોનિયા આસ્ટ આદિત્ય ઇફ, ક્વેશ્ચન સેન્ટેન્સ છે, કનેક્ટેડ આપણે શું લખ્યો, ઇફ. હવે યુ એટલે કોણ, લિસનર, લિસનર કોણ છે, આદિત્ય. તો સોનિયા આસ્ટ આદિત્ય ઇફ હી હેડ ધેટ ડેઝ, ટુ ડેઝ શું થશે, ધેટ ડેઝ ન્યૂઝ પેપર્સ.
હવે સેકન્ડ ડાયલોગ કોના દ્વારા બોલાય છે? આદિત્ય દ્વારા. તો આદિત્યનો પણ પ્રશ્ન જ પૂછે છે ને. તો આદિત્ય આસ્ક્ડ હર વિચ પેપર સી વોન્ટેડ, ગુજરાત ઓર ભાસ્કર, પ્રશ્નચિહ્ન દૂર થશે. સોનિયા આન્સર્ડ અથવા સોનિયા રિપ્લાઈડ ધેટ સી વોન્ટેડ નાઇધર ઓફ ધેમ. નાઇધર ઓફ ધેમ એટલે કે આ બંનેમાંથી એક પણ નહીં. સી વોન્ટેડ ઓનલી ધ ટાઈમ્સ ઓફ ઇન્ડિયા. આદિત્ય રિપ્લાઈડ ધેટ હી ડીડ નોટ બાય સચ અ ન્યૂઝ પેપર એઝ ડીડન્ટ ઓફર એની ગિફ્ટ. સોનિયા એક્સક્લેમ્ડ વિથ ડિસગસ્ટ. ઓહ છે ને, તો સોનિયા એક્સક્લેમ વિથ ડિસગસ્ટ ધેટ હી, યુ યાની કે હું, આદિત્ય, તો હી પોઝેસ્ડ, પોઝેસ્ડ મતલબ ધરાવવું, માલિકી હોવી, તો પોઝેસ્ડની સ્પેલિંગમાં ઈડી લાગશે. તો સોનિયા એક્સક્લેમ વિથ ડિસગસ્ટ ધેટ હી રિયલી, વોટની જગ્યાએ શું આવે, રિયલી પોઝેસ્ડ પુઅર મેન્ટાલિટી. ડોન્ટ થિંક ઓફ ગેનિંગ એવરીથિંગ. એન્ડ સી ઓલ્સો સજેસ્ટેડ ધેટ, સી ઓલ્સો સજેસ્ટેડ, સોરી ધેટ નહીં આવે, સી ઓલ્સો સજેસ્ટેડ નોટ ટુ થિંક ગેનિંગ એવરીથિંગ. અહીં ઇમ્પરેટિવ સેન્ટેન્સ છે, ડોન્ટ છે, વાક્યની શરૂઆત ડોન્ટથી થાય છે, મતલબ ડુ નોટ છે, ડુ નોટ છે, મતલબ તમે ફોરબેડનો યુઝ કરો અથવા તો વર્બ્સ, રિપોર્ટિંગ વર્બ્સ સાથે નોટનો ઉપયોગ કરી શકો. તો આ હતું એક્ટિવ એન્ડ પેસિવ ફર્સ્ટ પેરાનું. સેકન્ડ વનનું જોઈએ. એમ આઈ ઇન ટ્રબલ ઓફ સમ કાઇન્ડ, આસ્ક્ડ મિસ્ટર રોજર. નો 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 નો, નથિંગ લાઇક દેટ, બટ આઈ હેવ સમથિંગ ઓફ ગ્રેટ ઇમ્પોર્ટન્સ ટુ ટોક ટુ યુ અબાઉટ. વેરી વેલ, came the voice of Mr. Rogers. I will wait for you. And Mr. Rogers, Hogan cautioned, please keep quiet about this. Chalo. Now it's time to come into indirect. So first question Mr. Rogers dwara puchhai chhe. So Mr. Rogers asked, kone puchhai chhe? Hogan. If he was in trouble of some kind. હોગિન રિપ્લાઈડ નેગેટિવલી. નો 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 છે ને, મતલબ હોગિન રિપ્લાઈડ નેગેટિવલી ધેટ ઇટ વોઝ નથિંગ લાઈક ધેટ. એન એડેડ કેમ લખ્યું? કારણ કે એક જ સેન્ટેન્સ, એક વ્યક્તિ દ્વારા બેથી વધારે સેન્ટેન્સ બોલાય છે એટલા માટે. એન એડેડ ધેટ ધેટ હી, આ યાની કે હું, રોગન, હી હેડ સમથિંગ ઓફ ગ્રેટ ઇમ્પોર્ટન્સ ટુ ટોક ટુ હિમ અબાઉટ. હિમ એટલે કોણ? રોજર. વેરી વેલ, કેમ ધ વોઇસ ઓફ મિસ્ટર રોજર. તો મિસ્ટર રોજર શું કહે છે? મિસ્ટર રોજર્સ વોઇસ કેમ ઇન કન્ફર્મેશન. વેરી વેલ એમ કીધું ને, કેટલે સંમત છે, કન્ફર્મેશન ધેટ હી વુડ વેઇટ ફોર હિમ. હોગિન કોશન મતલબ ચેતવણી, સાવચેતી રાખવી. મિસ્ટર રોજન ટુ કીપ ક્વાઇટ અબાઉટ ધેટ, અથવા હોજન કોશન વિથ રિક્વેસ્ટેડ ટુ કીપ ક્વાઇટ અબાઉટ ધીસ નું ધેટ. વેલ ડિયર, સેડ મિસ્ટર ફ્રેન્ક્સ, આર યુ ફ્રી નાવ? બોથ સુઝી એન્ડ અદિતિ સેડ યસ. What have you thought for today? Let's burn the roses together, water, crystal mums and dahlias. What a nice idea, said Susie and Aditi. Now, joiye avahi. So Mr. Frank asked Susie and Aditi, Susie and Aditi, if, are you, matlab be jan chhe ahiya, Susie and Aditi, be vyakti chhe, to are, નું શું થશે? ધેવર ફ્રી ધેન, નાનું શું થાય? ધેન. ધે રિપ્લાઈડ પોઝિટિવલી, યસ કીધું ને, ધે રિપ્લાઈડ પોઝિટિવલી. એન્ડ આસ્ક્ડ વોટ હેવ યુ થોટ ફોર ટુડે, તો વોટ એ કનેક્ટર બને છે. એન્ડ આસ્ક્ડ વોટ હી હેડ થોટ ફોર ધેટ ડે,
મિસ્ટર ફ્રેન્ક લેટ્સ છે ને, તો પ્રપોઝ અથવા સજેસ્ટેડનો આપણે યુઝ કરી શકીએ. તો મિસ્ટર ફ્રેન્ક સજેસ્ટેડ કોને સજેસ્ટ કરે છે? સજેસ્ટેડ ધેમ ટુ પ્રન ધી રોઝિસ ટુગેધર એન્ડ વોચ અ ક્રિસ્ટમમ્સ એન્ડ ડેલિયાઝ. સુઝી એન્ડ અદિતિ એક્સક્લેમ્ડ, વોટ અ નાઇસ આઈડિયા છે ને, એક્સક્લેમ વિથ પ્રેઝ ઓર પ્લેઝર ઓર જોય દેટ ઇટ વોઝ અ વેરી નાઇસ આઈડિયા. 18-1, કોંગ્રેચ્યુલેશન્સ યાત્રા ઓન યોર બ્રિલિયન્ટ સક્સેસ એટ ધ હાયર સેકન્ડરી એક્ઝામિનેશન, સેડ ટીથ. થેન્ક્સ એન્ડ ધ સેમ ટુ યુ ટીથ, સેડ યાત્રા. વોટ ઇઝ યોર કરિયર પ્લાન ફોર ધ ફ્યુચર? એક્સપોર્ટ બિઝનેસ. What an exciting career for the 21st century, said Tirth. And the congratulations, Yatra, on your brilliant success. Yani ki kone kidu chhe congratulations? Tirth hai kidu chhe. So Tirth congratulated Yatra on her brilliant success at the higher secondary examination. Congratulations ne apne congratulated karine ek reporting verb banavi dido. યુ કોને માટે, યોર કોને માટે વપરાયો છો? યાત્રા માટે. તો યાત્રા ગર્લ છે એટલે યોરનું શું કર્યું આપણે? હર. ચલો, યાત્રા થેન્ક્સ, થોડી યાત્રા થેન્ક્ડ ઈડી તીર્થ એન્ડ વિસ્ટ હિમ કોંગ્રેચ્યુલેશન. વોટ ઇઝ યોર કરિયર પ્લાન ફોર ધ ફ્યુચર? હવે આ ક્વેશ્ચન કોણ પૂછે છે? તીર્થ પૂછે છે. તીર્થ આસ્ક્ડ વોટ હર કરિયર પ્લાન વોઝ ફોર ધી ફ્યુચર. સમજો, વોટ હર કરિયર પ્લાન વોઝ ફોર ધી ફ્યુચર. યાત્રા રિપ્લાય દેટ સી વોન્ટેડ ટુ ચૂઝ એક્સપોર્ટ બિઝનેસ. Tirth exclaimed with praise that it was a very exciting career for the 21st century. So, अभी इतने आपने direct और indirect ना sentences paragraph ने पर सारे इतने solve करी शक्की. तो I hope कि तुम्हें तुम्हारी exam ने enjoy कर सो. Grammar ना जो issues जो doubt चाहिए थे clear था इसे. छता बार तुमने कोई issue होए तो you can ask me directly in our group. Thank you. Keep watching our channel. Like us.